નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ડર્ડ 11 ઇંગ્લિશ સેકન્ડ લેંગ્વેજના આજના આ વિડીયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. દોસ્તો, આપણે પરીક્ષામાં શોર્ટ નોટ લખવાની છે, ત્યારે આજે આપણે આ વિડીયો લેક્ચરમાં યુનિટ 1ની કેટલીક અગત્યની શોર્ટ નોટની વાત કરવાના છીએ. આશા રાખીએ કે તમને એ શોર્ટ નોટ પરીક્ષામાં ઉપયોગી થશે અને આપને ગમે તો લાઈક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો. આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, યુનિટ 1નું રીડ 1 ટાઇટલ શું છે? તો કે અરુણિમા સિંહા નામની અપંગ યુવતીની એવરેસ્ટ સર કર્યાના સંઘર્ષની વાર્તા એટલે ધ જર્ની ઓફ માય લાઈફ ફ્રોમ અર્થ ટુ એવરેસ્ટ. વિદ્યાર્થી મિત્રો, જેને આગળ વધવું છે એને હિમાલય નડતો નથી. જે ડગ ભર્યું કે ના હટવું આવી જેને મનોકામના છે તેને કોઈ નડતું નથી. અને આ વાર્તામાં તમે જાણો છો ને, ધ સ્ટોરી ડેપિક્ટ્સ ધ રિયલ સ્ટોરી ઓફ એ બ્રેવ માઉન્ટેનિયર અરુણિમા સિંહા who fought courageously against 4 gold chain snatchers in a moving train. Dosto, it was very sad that she lost her left leg in encounter, but her spirit was not affected. વિદ્યાર્થી મિત્રો, તમે હમણાં કોણ બનેગા કરોડપતિમાં અરુણિમા સિંહાનો એપિસોડ તો જોયો હશે અને તમે અરુણિમા સિંહા વિશે ઘણું બધું જાણો છો. ત્યારે તમને આ શોર્ટ નોટ લખવી બિલકુલ કઠિન નથી. તમે એના 3 માર્ક્સ કેમ મેળવો એ એક અગત્યની વાત છે. તો યાદ રાખો, પરીક્ષામાં જે પોઈન્ટ્સ આપેલા છે એ પોઈન્ટ્સના આધારે આપણે એક સલંગ પેરેગ્રાફમાં શોર્ટ નોટ લખવાની હોય છે. બરાબર, હું તમને આ શોર્ટ નોટને કેટલી લખવી ત્યાં અહીંયા વિગતવાર સમજાવવા માંગુ છું. લેટ્સ બિગિન દોસ્તો. શોર્ટ નોટ નંબર 1, અરુણિમા અ બ્રેવ ગર્લ. શરૂઆત કેવી રીતે કરશો? તો કે કોઈક સારા વાક્યથી તમે શરૂઆત કરી શકો, જેમ કે ઇફ ધેર ઇઝ અ વિલ ધેર ઇઝ અ વે. જ્યાં ઈચ્છાઓ છે ત્યાં માર્ગ છે. બરાબર, પછી તમે અરુણિમા સિંહાની કેટલીક અગત્યની બાબત, જેમ કે હુ વોઝ અરુણિમા સિંહા, તો એનો પરિચય આપવાનો. ફોર એક્ઝામ્પલ, અરુણિમા સિંહા વોઝ અ બ્રેવ બોલ્ડ એન્ડ સ્ટ્રોંગ ગર્લ. જો હવે અગત્યના વાક્યો હોય ને, શબ્દો હોય, બરાબર, ત્યાં તમારે અંડરલાઈન કરવાની પરીક્ષામાં, જેથી કરીને પરીક્ષકનું ધ્યાન ખેંચી શકાય. તો જો અરુણિમા સિંહા વોઝ સાદા ભૂતકાળમાં લખવાનું, બ્રેવ બોલ્ડ એન્ડ સ્ટ્રોંગ ગર્લ. સી વોઝ અ નેશનલ લેવલ વોલીબોલ પ્લેયર. આ યાદ રાખજો, ટ્રુ ફોલ્સમાં પણ આવશે. નેશનલ લેવલની છે અને વોલીબોલ પ્લેયર હતી. બરાબર, વન્સ વાઇલ સી વોઝ ટ્રાવેલિંગ, ડબલ એલ થશે, ધ્યાન રાખજો, ટ્રાવેલિંગ ઓન એ ટ્રેન, ટ્રેનમાં મુસાફરી કરતી હતી એ સમયની વાત છે. તો ત્યારે શું થયું? તો કે સમ થગ્સ ટ્રાઈડ ટુ સ્નેચ હર ગોલ્ડ ચેઇન. તો જો ગોલ્ડ ચેઇન, સોનાનો ચેઇન એ ઝૂંટવી લેવા માટે, સ્નેચ એ કેટલાક ઠગ લોકો, લૂંટારું, બરાબર, એ ઠગ લોકોએ, બદમાશ લોકોએ પ્રયત્ન કર્યો. આ બનાવથી તો આપ સૌ પરિચિત જ છો. સાદા ભૂતકાળમાં લખવાનું છે, વાઇલવાળું વાક્ય ચાલુ ભૂતકાળમાં લખવાનું છે અને બીજું વાક્ય સાદા ભૂતકાળમાં લખવાનું છે. બરાબર, આપ એ પણ જાણો છો કે જ્યારે આ ઠગ લોકોએ સ્નેચ એટલે કે ઝૂંટવા માટે, ગોલ્ડ ચેઇન ઝૂંટવા માટે પ્રયત્ન કર્યો, ત્યારે તેણીએ સામી ફાઇટ આપી. સી સ્ટ્રગલ્ડ અલોટ, ખૂબ એને ફાઇટ પણ આપી. એ સી વોઝ અ ગર્લ, પણ દોસ્તો જાણો છો ને કે આખરે તો એ ગર્લ છે અને એની કેટલીક મર્યાદા હોય, તમે જાણી શકો છો. એ સી વોઝ અ ગર્લ એન્ડ ધેર વર 4 or 5 યંગ મેન, MEN કરજો, MEN, અને 4 કે 5 યુવાનો હતા. જો એક તો પોતે ગર્લ, બરાબર છે, અને સામે યુવાનો કેટલા? 4 કે 5. અને સી કુડ નોટ ફાઇટ મોર. સીધી વાત છે કે તેણી વધારે એની સામે ફાઇટ કરી શકી નહીં. દેખીતું જ છે ને દોસ્તો, બરાબર ને? ઓકે, તો સી વોઝ થ્રોન, આ પેસિવ વોઇસનું વાક્ય યાદ રાખજો. સી વોઝ થ્રોન આઉટ ઓફ ધ રનિંગ ટ્રેન. તો તમારે એવું લખી શકો કે એક ચાલુ ટ્રેનમાંથી તેણીને બહાર ફેંકી દેવામાં આવી. જો તેણીએ ફાઇટ આપી એ તો ક્લિયર થઈ ગયું, બરાબર. પછી એને ફેંકી દેવામાં આવી. એન્ડ હર લેફ્ટ લેગ વોઝ કટ ઓફ. આ પેસિવ વોઇસની જે રચના છે, વોઝ વેર અને વિથરીની, જો વોઝ કટ ઓફ, વોઝ થ્રોન, આ તમે બરાબર મગજમાં બેસાડો. જે નબળા વિદ્યાર્થીઓ છે તેના માટે તો આ બહુ શીખવા જેવી વસ્તુ છે. બરાબર, તો જો એન્ડ હર લેફ્ટ લેગ વોઝ કટ ઓફ, ડાબો પગ કપાઈ ગયો. ધ્યાન રાખજો, ટ્રુ ફોલ્સમાં પણ પૂછાશે. બરાબર, તો ડાબો પગ કપાઈ ગયો. હવે તમારે હાઇલાઇટ શું કરવાનું છે? વન્સ હર બ્રધર, આ તમારે હાઇલાઇટ કરવાનું, વન્સ હર બ્રધર, બરાબર, ઇન લો. તો જુઓ, હવે તમારે હાઇલાઇટ શું કરવાનું છે? આ વસ્તુ કે એક વખત એના જીજાજી, જેનું નામ હતું સાહિબ, ઇન્સિસ્ટેડ એટલે આગ્રહપૂર્વક કહ્યું, બરાબર, શું કહ્યું? ઇન્સિસ્ટેડ હર ટુ સ્કેલ માઉન્ટ એવરેસ્ટ.
દોસ્તો સ્કેલ એટલે ક્લાઇમ્બ કરવું. તો માઉન્ટ એવરેસ્ટ જે આપણું સર્વોચ્ચ શિખર, બરાબર, તમે જાણો છો, તો એ માઉન્ટ એવરેસ્ટ સર કરવાનું, ચઢાઈ કરવાનું, ક્લાઇમ્બ કરવાનું, સ્કેલ કરવાનું એને આગ્રહ કર્યો બ્રધર ઇન લોએ. હવે શરૂઆતમાં તો જ્યારે વાત સાંભળી ત્યારે એમ થયું કે જીજાજી મસ્કરી કરે છે. જીજાજી તો સાડીની મસ્કરી કરી શકે ભાઈ, હે? તો એને એમ થયું મસ્કરી કરે છે. પણ પછી એને થોડો વિચાર કર્યો ને તો એને થયું કે વિચાર કરવા જેવો ખરો. ધેટ ઇઝ ટર્નિંગ પોઈન્ટ. તો તમારે શું લખવાનું? સી એક્સેપ્ટેડ ધ ચેલેન્જ. જાણે કે સાહિબ એટલે કે એના જીજાજી એને ચેલેન્જ આપતા હોય ને એમ એને ચેલેન્જ સ્વીકારી લીધી. બોલ. એન્ડ હર ગોલ, અને આ છોકરીનું એટલે કે અરુણિમાનું ગોલ શું હતું કયો લ્યો? એક જ જુઓ. હર ગોલ વોઝ ટુ ક્રિએટ અ રેકોર્ડ. બસ એને રેકોર્ડ ક્રિએટ કરવો હતો. અને રેકોર્ડ કયો? એઝ ધ ફર્સ્ટ ફિમેલ એમ્પ્યુટી. એમ્પ્યુટી એટલે શું? તો કે હાથ કે પગ કોઈ શસ્ત્રક્રિયા વડે, ઓપરેશન વડે, બરાબર, સર્જન દ્વારા જ્યારે કંઈ રિમૂવ કરવામાં આવ્યો હોય ઓરિજિનલ, એની જગ્યાએ આર્ટિફિશિયલ બેસાડ્યા હોય, આવી જે વ્યક્તિ છે, અપંગ જે વ્યક્તિ, હેન્ડીકેપ જેને આપણે કહીશું, એ એમ્પ્યુટી કહેવાય. તો આ અરુણિમા સિંહાનો ડાબો પગ કપાઈ ગયો અને એને એમ્સમાં દાખલ કરવામાં આવી અને ત્યાંનું ઓપરેશન થયું અને તેને આર્ટિફિશિયલ લેગ બેસાડવામાં આવ્યો. એટલે અરુણિમા સિંહા પણ કેવી કહેવાય? એમ્પ્યુટી. અત્યારે એમ્પ્યુટી જ છે, એક લેગ તો એનો આર્ટિફિશિયલ છે. તો આવા પગ વાળી કોઈ પણ સ્ત્રી આ સમયે માઉન્ટ એવરેસ્ટ પર ચઢી નહોતી. એટલે જો અરુણિમા ચડે તો એ પ્રથમ બને. આ રેકોર્ડ એને સ્થાપવાની ઈચ્છા થઈ. બસ આ વસ્તુ છે મેઇન, બરાબર. ફર્સ્ટ ફિમેલ એમ્પ્યુટી ટુ સ્કેલ માઉન્ટ એવરેસ્ટ. રિયલી દોસ્તો આ તમે ખાસ લખજો. ગોડ હેલ્પ્સ ધોઝ હુ હેલ્પ ધેમસેલ્વ્સ. ભગવાન તેવા લોકોને મદદ કરે છે જેઓ પોતાની જાતને મદદ કરે છે. આમ દોસ્તો હિંમતે મરદા તો મદદે ખુદા. આમ જુઓ, આફ્ટર 1 year ઓફ હર એક્સિડન્ટ, જે એક્સિડન્ટ થયું, ટ્રેનનો જે ઇન્સિડન્ટ થયો, દુઃખદ ઘટના, એના 1 વર્ષ પછી સી રીચ ધ ટ્રેનિંગ કેમ્પ એસ્ટાબ્લિશ્ડ બાય બચેન્દ્રી પાલ. તો ક્યાં પહોંચી? સાદા ભૂતકાળમાં ટ્રેનિંગ કેમ્પ પર. હવે કયો ટ્રેનિંગ કેમ્પ? તો કે બચેન્દ્રી પાલ દ્વારા સ્થાપવામાં આવેલો. એસ્ટાબ્લિશ એટલે સ્થાપવામાં આવેલો, ઊભો કરેલો. ક્યાં? એટ ઉત્તર કાશી, બરાબર, ઉત્તર કાશી સ્થળ. અને બચેન્દ્રી પાલ દ્વારા એસ્ટાબ્લિશ થયેલો આ જે ટ્રેનિંગ કેમ્પ છે ત્યાં પહોંચી તાલીમ લેવા માટે. તો બચેન્દ્રી પાલને તો આપ જાણો છો. યસ, સી ઇઝ ધ ફર્સ્ટ ઇન્ડિયન વુમન હુ ક્લાઇમ્બ માઉન્ટ એવરેસ્ટ, બરાબર. એના વિશે તો આપ જાણો છો. તો જુઓ, આ લખવાનું તમારે. પછી એમ કહેવાનું, સી પ્રૂવડ હર સેલ્ફ બાય ક્લાઇમ્બિંગ. હવે ત્યાં જે એને ટ્રેનિંગ ચાલુ કરી બચેન્દ્રી પાલ હેઠળ જે તાલીમ ચાલુ કરીને એમાં એણે સિદ્ધ કરવું પડે એમ હતું કે ભાઈ તું આ જો નાનો પર્વત પહેલા ચડી શકે તો અમને વિશ્વાસ બેસે કે તું માઉન્ટ એવરેસ્ટ સર કરી શકીશ. એટલે તેણીએ શું કર્યું? પ્રૂવ હર સેલ્ફ બાય ક્લાઇમ્બિંગ, બાય સાથે આઈએનજી, ક્લાઇમ્બિંગ, ચડીને પ્રૂવ કર્યું. 21,798 ફીટ હાઈ ચામસર કાંગડી માઉન્ટેન ઇન લડાખ. લડાખમાં આવેલો ચામસર કાંગડી માઉન્ટેન, બરાબર, એ એણે ચડી, એના પર ચઢાણ કર્યું અને સાબિત કર્યું કે હું એક પગ ઓરિજિનલ નથી તેમ છતાંય ચડી શકું એમ છું. અને પછી 1 વર્ષ તાલીમ લીધી હો ભાઈ. અને આફ્ટર 2 years ઓફ હર સેડ એક્સિડન્ટ, અને બરાબર 2 વર્ષ પછી, હા, એક્સિડન્ટની વાત કરું છું, આ ઇન્સિડન્ટ જે બન્યો એની વાત કરું છું, ટ્રેનમાં જે ઘટના બની એના 2 વર્ષ પછી, બરાબર, સી રીચ ધ બેઝ કેમ્પ ઓફ માઉન્ટ એવરેસ્ટ. માઉન્ટ એવરેસ્ટનું જે બેઝ કેમ્પ છે જ્યાંથી લોકો માઉન્ટેનિયર્સ બધા જે ચઢાણ કરતા હોય છે તે બેઝ કેમ્પ પર પહોંચી. અને હર ફાઇનલ એક્સપેડિશન એટલે સાહસ યાત્રા બીકેમ ઇવન હાર્ડર. કેમ કે આ જે એક્સપેડિશન છે ફાઇનલ એ કઠિન હતી. કેમ? તો આપણે જાણીએ છીએ કે એક પગની તકલીફ એઝ સી સ્લીપ્ડ, એકાદ વખત તો લપસી પણ ગઈ, એન્ડ સી ફેલ વન્સ, અને એક વખત પડી પણ ખરી. તો આવું તો બને જ, હે, વિઘ્ન ન આવે તો એનો કોઈ મતલબ જ નથી ને, બરાબર છે. એટલે યાદ રાખો કે હંમેશા જે સફળતાના માર્ગ છે ને એ અટપટા વાંકા ચૂકા હોય છે, કઠિન હોય છે, એ સ્મૂધ નથી હોતા, બરાબર. એટલે આ બધો ઘટના બની એ નોર્મલ છે. હર ગાઈડ નીમા કાંચા ઓફન insisted her to leave climbing but she did not give up. જો એનું ગાઈડ કોણ હતો? તો નીમા કાંચા. આવો પણ સવાલ તમને પૂછી શકાય. તો નીમા કાંચા કરીને એક વ્યક્તિ છે જેનો ગાઈડ હતો, અને એણે વારંવાર ઇન્સિસ્ટેડ, આગ્રહ કરીને શું કીધું ખબર? કે ભાઈ તું ક્લાઇમ્બિંગ છોડી દે, ક્લાઇમ્બિંગ છોડી દે, કેમ કે તું લપસી જાય છો, પડી જશો, નહીં બીજો ટાટીઓ જશે તો હાવ રહીશ.
કહેવાનો મતલબ એને પોતે ગાઈડ છે તો એને તો ખબર હોય, એને કીધું ભાઈ તું રહેવા દે, તારું કામ નથી. પણ અરુણિમા છે, દ્રઢ નિશ્ચય કરીને બેઠી છે, એને આ પ્રયત્ન છોડ્યો નહીં. ગીવ અપ એટલે કે લીવ એટલે કે અબંડન એટલે કે આ પ્રયત્ન માંડી વાળ્યો નહીં, એ કે નહીં મારે ચડવું જ છે. અને દોસ્તો તમે જુઓ નસીબ તો જુઓ, એટ 10:55 AM 10:50 અને ઓન 21 મે 2013 2013ની વાત છે, 21મી મે અને સવારમાં 10:55 સી રીચ ધ પીક ઓફ ધ એવરેસ્ટ, અને માઉન્ટ એવરેસ્ટની શિખર પર તેણી પહોંચી ગઈ. વિચાર કરો. એન્ડ હર ડ્રીમ કેમ ટ્રુ, અને આમ તેણીનું સ્વપ્ન સાકાર થયું. દોસ્તો સ્વપ્ન જે સેવે છે ને તે સાકાર થાય છે. તમે પણ તમારા જીવનમાં ડ્રીમ રાખજો, હેવ એ ડ્રીમ, બરાબર, સાકાર થશે જ. સી હેડ લોસ્ટ હર લેગ, હા ડાબો પગ ગુમાવ્યો, બટ નોટ સ્પિરિટ, પણ સ્પિરિટ ગુમાવી નહીં, બરાબર છે. વોટ એ બ્રેવ ગર્લ અરુણિમા વોઝ. તો અરુણિમા ખરેખર કેવી બ્રેવ ગર્લ કહેવાય, વિચાર કરો તમે, કેવી બ્રેવ ગર્લ કહેવાય. લોંગ લીવ અરુણિમા, તમે ખૂબ જીવો. આવી શુભકામના સાથે આ શોર્ટ નોટ જો તમે કમ્પ્લીટ કરો અને આવી રીતે હાઇલાઇટ્સ કરો તો ચોક્કસપણે તમે એના સારા માર્ક્સ મેળવી શકશો, એમાં કોઈ શંકા નથી દોસ્તો, બરાબર છે. ચાલો હું તમને હવે નેક્સ્ટમાં યુનિટ નંબર 1 જેનું હવે આગળનું રીડ નંબર 2 ધ વાઇલ્ડ સેવિયર, એની એક શોર્ટ નોટ સમજાવવાનો છું. વાઇલ્ડ સેવિયરની શોર્ટ નોટ છે અલીભાઈ અ ટ્રાવેલર. આમ તો તમે આ અલીભાઈની વાર્તાથી તો પરિચિત છો ને. સફેદ દીપડા અને કાળા રીછ વચ્ચેની લડાઈનું વર્ણન આ પાઠમાં કરવામાં આવ્યું છે, બરાબર. આવા પોઈન્ટ્સ આપેલા હશે અને એ પોઈન્ટ્સના આધારે આપણે 3 માર્ક્સની શોર્ટ નોટ લખવાની છે દોસ્તો. અને હિમાલયના રસ્તે આવેલા ઘેરા જંગલનું દ્રશ્ય તમને આ પાઠમાં જોવા મળશે, બરાબર. અને અલીભાઈને કુદરતનું વિપુલ સૌંદર્ય માણવાનો તથા ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરવાનો જે શોખ છે એની વાત પણ આ પાઠમાં તમે કરી છે. અને હિમાલયના ડુંગરાળ વિસ્તારમાં ભ્રમણ કરતા કરતા જ્યારે તેમણે પોતાની નજરે આ વાઇલ્ડ સેવિયર નામની આ જે વાર્તા કે જે એણે કરી, બરાબર છે, રામસિંહના ફેમિલીને, એ લડાઈ એમણે પોતે નજરે જોઈ હતી હો ભાઈ. અને પોતે એક સારા સ્ટોરી ટેલર છે, એટલે એ મસ્ત વાર્તા કહી શકે છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ શોર્ટ નોટ લખ્યું હોય તો કઈ રીતે લખશો? તો કે અલીભાઈ આ ટ્રાવેલર, બરાબર. તો તમારે પહેલા એના ક્વેશ્ચન વાંચી લેવાના. તમને આવા પોઈન્ટ્સ તો આપેલા જ હશે. એના આધારે આપણે જો આ રીતે તમારે લખવાનું છે અને અમુક પોઈન્ટ્સને હાઇલાઇટ કરવાના, જેથી કરીને તમે પૂરા માર્ક્સ મેળવી શકો, બરાબર છે દોસ્તો. ઓકે, આર યુ રેડી? લેટ્સ બિગિન. શોર્ટ નોટ નંબર 2 અલીભાઈ અ ટ્રાવેલર. જો આન્સર, અલીભાઈ વોઝ અ ટ્રાવેલર, આવી રીતે ફૂલ સ્ટોપ કરી દેવાનો. હી વોઝ અ વેરી ગુડ ફ્રેન્ડ ઓફ રામસિંહ. રામસિંહ છે એનો જે પરિવાર છે, જે આપણે પાઠમાં ભણ્યા છીએ, એના ખૂબ સારા મિત્ર છે, એટલે આ લખવામાં કોઈ ખોટું નથી. હી વોઝ ટોલ, એનું વર્ણન કરવાનું જુઓ. ડિસ્ક્રાઇબ હિઝ અપિયરન્સ, તેનું વર્ણન કરવાનું જુઓ. હી વોઝ અ ટોલ મેન વિથ બ્રોડ શોલ્ડર્સ, એના ખભા પહોળા. આવા પર્વતીય વિસ્તારમાં જે રહેતા હોય ને, એમના ખભા પહોળા હોય છે દોસ્તો, બરાબર ને, કેમ કે વજન ઊંચકીને એક સ્થળેથી બીજા સ્થળે જતા હોય ને એટલે. રેડ ચીક્સ એન્ડ નોઝ, બરાબર, ગાલ ને નાક ને લાલ, બરફી વિસ્તારમાં ઠંડા પ્રદેશમાં. એન્ડ વ્હાઇટિશ કોમ્પ્લેક્સ, અને ઘઉં વર્ણનો એનો રંગ હતો. He had put on a warm, thick, long woolen coat. એણે જે કોટ પહેરેલો હતો એ હુંફાળો હતો, ગરમ હતો, જાડો હતો, વુલન ઊનનો હતો. ટાઈટ ટ્રાઉઝર્સ પહેરેલું હતું. એન્ડ બિગ લેધર બૂટ્સ, અને બૂટ તો લેધરના, કેમ કે આ વિસ્તારમાં તો લેધર જ જોઈએ. એન્ડ અ બ્રાઉન ફર કેપ, અને રૂવાટી જે એનિમલની હોય ચામડા, એ રૂવાટીની કેપ બનાવેલી, કેમ કે ગરમ, એટલે એ બ્રાઉન કલરની એ કેપ એણે પહેરેલી હતી. આ રીતે આખું એનું વર્ણન કરવાનું. તમને જે પોઈન્ટ્સ આપ્યા હોય ને એ પોઈન્ટ્સનું જેટલું પણ વર્ણન કરી શકાય ને એટલું તમે જો આ રીતે એક સરખા કાર્ડમાં કરો ને એટલે ચોક્કસપણે તમને માર્ક્સ મળે જ, બરાબર. એક વર્ણન કરતા આવડવું પડે તમને. જો પછી છે ને તમે પેરેગ્રાફ ના કરો તો કાંઈ વાંધો નહીં, પણ તમારે આ રીતે હાઇલાઇટ તો કરવાનું છે. હી વોઝ ફોન્ડ ઓફ મૂવિંગ ઇન ધ માઉન્ટેન્સ ઓન ફૂટ. પગે ચાલીને પર્વત વિસ્તાર જે છે, હિમાલયની પર્વતમાળા છે, ત્યાં એ ભ્રમણ કરવા માટે શોખીન હતા, ફોન્ડ ઓફ હતા, એટલે એનું રોજની દિનચર્યા હતી. હી વોઝ અ વેરી ગુડ સ્ટોરી ટેલર. મેં તમને વાત કરી એમ દોસ્તો, એ એક સારી સ્ટોરી, બરાબર, ટેલર, એક વાર્તા કહેવાનો એની આવડત જ એવી હતી, સ્કિલ એવી હતી. હી હેડ એન આર્ટ ઓફ નેરેશન. એ તો તમે વાર્તા સાંભળી છે તમારા સર ટીચર પાસેથી, અથવા તો આપણી ચેનલમાં યુટ્યુબમાં તમે વાર્તા સાંભળો ને, તમને એને ખ્યાલ આવશે કે એની આર્ટ ઓફ નેરેશન કેટલું જોરદાર છે. એક વાત કેટલી એને આપણે પકડી રાખે છે, બરાબર. અને વાત કેવી એકદમ મસ્ત કરે છે.
He used to cover long distances on foot in the Himalayan mountains. હિમાલયના પર્વતીય વિસ્તારોમાં લાંબા લાંબા અંતરે પગે ચાલીને તે જતા. બરાબર. આ યુઝ ટુ વાળું વાક્ય રચના મૂળરૂપ લખીને બરાબર એકદમ આવડે એવું છે. હી ટ્રાવેલ્ડ ઓન ફૂટ ફ્રોમ વિલેજ ટુ વિલેજ ઇન ધ હિમાલયન માઉન્ટેન્સ. તો ગામડે ગામડે ફરતા. હી લવડ ટુ ઓબ્ઝર્વ નેચર. તે પ્રકૃતિ બરાબર એને જે ઓબ્ઝર્વ કરવાનું એને ખૂબ ગમતું. નેચરમાં રહેવાનું એને ખૂબ ગમતું. બરાબર છે. એટલે તમારે આ વસ્તુ ત્યાં લખવાની ખાસ. બરાબર. હવે જુઓ, હી સોલ્ડ ડ્રાઈડ એપ્રિકોટ્સ. તે શું વેચતા એ પણ તમારે અહીં લખી લેવાનું. શું વેચતા? તો જુઓ, હી સોલ્ડ ડ્રાઈડ એપ્રિકોટ્સ. બરાબર છે. આ એનો બિઝનેસ છે. પછી હર્બ્સ, મેડિસિન્સ એન્ડ પ્રેસિયસ સ્ટોન્સ. આ સવાલનો જવાબ તો તમે આપણા પેપરમાં પણ લખ્યા છે, ખબર છે ને? બધા લગભગ સ્કૂલમાં આ સવાલ પૂછેલો છે કે વોટ ડીડ અલીભાઈ સેલ. બરાબર. શું વેચતા? તો ખબર જ છે કે ઔષધિઓ, વનસ્પતિઓ, આ બધી હર્બલ્સ વસ્તુ છે અને કિંમતી પથ્થરો છે કે જે પથ્થરો ક્યાંથી ભેગા કર્યા હતા? કલેક્ટેડ ડ્યુરિંગ ટ્રાવેલિંગ. એ ટ્રાવેલિંગમાં એને મળી જાય એવું બધું. બરાબર. અને એ વેચતા. હી નેરેટેડ સમ ઇન્ટરેસ્ટિંગ ટ્રાવેલ એક્સપિરિયન્સીસ. મેં તમને કીધું એમ, નેરેટ એટલે વર્ણન કરવું. તો એના અનુભવ છે જે ટ્રાવેલના, એ અનુભવ જે રસપ્રદ હોય છે એ રસપ્રદ અનુભવ એને વર્ણન કર્યા અને ખૂબ આનંદથી બધાને એ સમયમાં મજા આવી. રામસિંહ એન્ડ હિઝ ફેમિલી મેમ્બર્સ લવડ ટુ લિસન. બોલો, આખું ફેમિલી બધા મેમ્બર્સ લવ કરતા, સાંભળવું ગમતું. લવ ટુ લિસન ટુ ધ સ્ટોરીઝ ઓફ હિઝ એન્કાઉન્ટર્સ. તો એન્કાઉન્ટર એટલે શું? એનો સામનો. તો આમનો સામનો થયો હોય પ્રાણીઓનો કે માર્ગમાં ભટકી ગયા હોય, તો એ જે સ્ટોરીઝ હોય એ સાંભળવી ખૂબ ગમતી. અને આ એન્કાઉન્ટર કોની સાથે હોય? વિથ વાઇલ્ડ લાઈફ ઇન ધ હિમાલયાસ. તો હિમાલયના પર્વતીય વિસ્તારમાં વાઇલ્ડ લાઈફ સાથે એન્કાઉન્ટર્સના જે સ્ટોરીઝ હતી એ સાંભળવી ખૂબ ગમતી હતી. અને અલીભાઈ હેડ હોમલી રિલેશન્સ વિથ રામસિંહ ફેમિલી. અને આપણે ખબર છે ને કે અલીભાઈ છે એ અલીભાઈ રામસિંહના ફેમિલી સાથે એક ઘરોબો, એક સારા રિલેશન છે દોસ્તો. અને એટલે એને આ વાર્તાઓ પણ કહેતા, અવારનવાર ત્યાં આવતા. તો આ રીતે દોસ્તો અલીભાઈ વિશે તમે જો આટલું લખશો ને તો ચોક્કસ મને વિશ્વાસ છે કે તમને શોર્ટ નોટના પૂરા માર્ક્સ પણ મળશે અને તમે એક સારી શોર્ટ નોટ લખી શકશો. ઓકે દોસ્તો, તો આ રીતની એક શોર્ટ નોટ છે. આશા રાખીએ કે અલીભાઈની આ શોર્ટ નોટ છે એ તમે ખૂબ સરળતાથી તૈયાર કરશો અને આપને પરીક્ષામાં ઉપયોગી થશે. લખીને તૈયાર કરજો. ધન્યવાદ. ફરીથી એક નવા શોર્ટ નોટ, નવા ટોપિક સાથે આપણે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.